કહો કેવા છે યા લેખતા દુઃખો મારા લેજો રે જરા શું થયા છે હાલ મારા હો માની રે રુદિયાની નાની તમારી માની રે રુદિયાની રાની તમારી। તો ભાઈઓ તમે જે હાલ સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે। તો મિત્રો તમે તેને ડાઉનલોડ કરી લેજો। તો ચાલો મિત્રો આપણે તેને ઓપન કરી લઈએ। ઓપન કરી લીધા બાદ અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું અને મિત્રો અહીંયાથી 9.16નો રેશિયો લેવાનો। અહીંયા 1080p રાખી દેવાનું। અહીંયા 30 fps રાખી અને અહીંયાથી વ્હાઇટ બેકગ્રાઉન્ડને લઈ લેવાનું અને મિત્રો તમને ક્રિએટ પ્રોજેક્ટ નામનું ઓપ્શન દેખાય છે ત્યાં ક્લિક કરી દેવાનું। ત્યારબાદ મિત્રો તમારે આ રીતનું ઇન્ટરફેસ આવે એટલે સિમ્પલી અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું અને તમારે મિત્રો આ ચોરસ બોક્સને લઈ લેવાનું છે। લઈ લીધા બાદ મિત્રો તમને મીંડા દેખાય છે ત્યાં ખેંચી અને આ રીતે મોટું કરી લેવાનું અને ઓકે કરી દેવાનું। તો મિત્રો મોટું કરી લીધા બાદ તમને કલર અને ફિલનું ઓપ્શન દેખાય છે ત્યાં જવાનું અને મિત્રો કલર અને ફિલના ઓપ્શનમાં ગયા બાદ તમારે અહીં ગ્રેડિયેશન કલર ઉપર જવાનું। મિત્રો અહીંથી તમને આ રીતે ઓપ્શન જોવા મળશે। તો તમારે શું કરવાનું કે મિત્રો આ વચલું જે ગોર મીંડાવાળું છે તેના ઉપર ક્લિક કરવાનું। અહીંયા કાળો કલર છે તેને તમારે વ્હાઇટ કરી દેવાનો અને વ્હાઇટ કલર અહીંયા છે તેને મિત્રો તમારે ગ્રીન કરી દેવાનું છે। તો મિત્રો આપણે ગ્રીન કરી લીધા બાદ તમારે મિત્રો આવું લીટી દેખાશે વચ્ચે। તો આ રીતે ખેંચી અને સફેદ કલરને વચ્ચે લાવવાનો। ત્યારબાદ મિત્રો આ રીતે લીલી કલર છે તેના બાજુ ખેંચવાનું અને આ રીતે મિત્રો તમારે સેટ કરી દેવાનું છે। તો મિત્રો સેટ થઈ ગયા બાદ ઓકે કરી દેવાનું અને મિત્રો અહીંથી તમારે એક સોંગને ઉમેરી લેવાનું છે। તો હું સોંગ ઉમેરી લઉં છું। તો મિત્રો મારી પાસે સોંગ નથી એટલે હું ઓડિયોમાંથી એક્સટ્રેક્ટ કરીશ। તો મિત્રો ઓડિયોમાંથી એક્સટ્રેક્ટ કરવા માટે તમારે કોઈ પણ વિડીયો લઈ લેવાનો અને તેમાંથી અહીંયા 3 લીટા ઉપર ક્લિક કરીને એક્સટ્રેક્ટ ઓડિયો કરી દેવાનું। ત્યારબાદ મિત્રો તે વિડીયોને ડિલીટ કરી દેવાનું એટલે આ રીતે આપણું સોંગ આવી જશે। તો મિત્રો હું અત્યારે તમને શીખડાવવા માટે 15 સેકન્ડનું બનાવું છું। વધારાનું સોંગને હું ડિલીટ કરી દઈશ પણ મિત્રો તમારે જેટલા મિનિટ કે સેકન્ડનું બનાવવું એટલા સેકન્ડનું તમારે સોંગ લેવાનું અને મિત્રો તમારે લાસ્ટમાં આવી ગયા બાદ તમને અહીં જે આપણે લીલા કલરનું બોક્સ લીધું તેને અહીંથી ક્લિક કરવાનું અને અહીંયાથી તમારે લાસ્ટ સુધી લઈ લેવાનું છે। એટલે મિત્રો શું થશે કે જ્યાં આપણું સોંગ પૂરું થાય ત્યાં સુધી આ બોક્સ લીલા કલરનું આવી જશે। ત્યારબાદ મિત્રો તમારે તે બોક્સ લીધું તેના ઉપર ક્લિક કરવાનું। અહીંયાથી ઇફેક્ટ ઉપર જવાનું। ઇફેક્ટ ઉપર એડ ઇફેક્ટ અને મિત્રો અહીં તમને કલર અને લાઇટ પહેલું જ ઓપ્શન દેખાય છે ત્યાં જવાનું અને અહીંયાથી હુઈ શિફ્ટ નામનું ઇફેક્ટ લઈ લેવાનું છે। તો હુઈ શિફ્ટ ઇફેક્ટ નામનું ઇફેક્ટ લીધા બાદ તમારે મિત્રો તેના ઉપર ક્લિક કરી દેવાનું હુઈ શિફ્ટ ઇફેક્ટ ઉપર અને આ રીતે ઇન્ટરફેસ આવશે। તો અહીંયાથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું। આ કી એડ કરવાની છે અને મિત્રો ત્યારબાદ લાસ્ટમાં એક આ રીતે અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરે અને કી એડ કરી લેવાની। તો ડબલ કી અહીંયા બતાડે એટલે મિત્રો તમારે આ જે લીટી છે તેને આ રીતે લાસ્ટ સુધી ખેંચવાની છે। તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા લાસ્ટ સુધી ખેંચી અને લઈ લીધી છે। તો ત્યારબાદ મિત્રો તમારે સિમ્પલી કાંઈ નથી કરવાનું, ઓકે કરી દેવાનું છે। તો મિત્રો આટલું થઈ ગયા બાદ હવે મિત્રો આપણે જે ફોટો લેવાનો છે સ્ટેટસ બનાવવા તેને અહીંયાથી મીડિયા ઉપર જઈને લઈ લેવાનો છે। મારી પાસે આ એક મારા ફ્રેન્ડનો ફોટો છે તો હું અહીંયા લઈ લઉં છું। ત્યારબાદ મિત્રો તમારે પહેલો જે ફોટો લો તેને અહીં બ્લેન્ડિંગ અને ઓપાસિટી ઉપર ક્લિક કરવાનું અને અહીંયા મિત્રો તમને ઓપાસિટી દેખાશે 100% છે તેને તમારે આ રીતે ફોટાને આસો કરી લેવાનો। ત્યારબાદ મિત્રો તમારે સ્ક્રોલ ડાઉન કરી અને લાસ્ટમાં આવી જવાનું। ત્યારબાદ મિત્રો તમારે તે ફોટા ઉપર ક્લિક કરવાનું લાસ્ટમાં આવી અને મિત્રો તમને આ ઓપ્શન દેખાય છે તેને દબાવી દો એટલે મિત્રો તમારો ફોટો લાસ્ટ સુધી આપણે આવી જશે લેયર સુધી। ત્યારબાદ મિત્રો ફરીથી તમારે તે જ ફોટાનો અહીં ઉમેરવાનો છે। તો મારી પાસે આ મારા ફ્રેન્ડનો ફોટો છે હું અહીંયા લઈ લઉં છું। તેને મિત્રો થોડો હું નાનો રાખીશ સાઇઝમાં જેથી પાછળનો ફોટો પણ સારો લાગે। તો મિત્રો ત્યારબાદ તમારે આ રીતે અહીંયા સ્ક્રોલ ડાઉન કરવાનું। આ રીતે લાસ્ટમાં આવી ગયા બાદ તમારે આ ઓપ્શનને સ્પ્લિટ ઓપ્શન છે તેને દબાવી દેવાનું એટલે મિત્રો શું થશે કે તમારો તે પણ ફોટો તમારા ગીત સુધી લાસ્ટ લેયર સુધી આવી જશે। આટલું થઈ ગયા બાદ મિત્રો આપણું હવે સ્ટેટસ કમ્પ્લીટ છે આટલું।
તો હવે આપણે સોંગ ઉમેર્યું તે સોંગની તમારે લાઈન સારી રીતે સાંભળી લેવાની છે અને ટેક્સ ઉમેરવાના છે. અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું, અહીંયાથી ટેક્સ ઉપર ક્લિક કરી લેવાનું. સિમ્પલી ટેક્સ ઉપર ક્લિક કરી અને અહીંયાથી તમારે જે પણ તમે સોંગ લીધું તેના લિરિક્સને સાંભળવાના અને મિત્રો તેને લીટી અહીં લખી લેવાની. ત્યારબાદ અહીં રોબોટ 18 પીટી અને અહીંયા કલરનું ઓપ્શન દેખાય છે, તો પહેલાં કલર ઉપર જઈ અને કાળો કલર કરી દેવાનો. ત્યારબાદ 18 ઉપર જઈ અને તેની સાઈડને આ રીતે સેટ કરી લેવાની. અને મિત્રો અહીંયા રોબોટ રેગ્યુલર છે ત્યાં ફોન્ટ મળી જશે, તો તમારે કોઈ પણ એક ફોન્ટને લઈ લેવાના. તો મિત્રો આટલું થઈ ગયા બાદ ઓકે કરી દેવાનું. સેટ કરી અને ઓકે કરી દેવાનું. ત્યારબાદ લાસ્ટમાં આવવાનું. લાસ્ટમાં આવી અને મિત્રો આ રીતે તેને દબાવી દેવાનું છે તે ઓપ્શનને, એટલે તમારા જે તમે ટેક્સ્ટ લખ્યા તે લાસ્ટ સુધી આવી જશે. તો મિત્રો હવે તમે જે આ રીતે આમ આગળ જવા દેવાનું અને તમારે સોંગને સાંભળવાનું. જો મિત્રો મારું સોંગ અહીંયા પહેલી લીટી પૂરી થઈ છે, કેવા છે આ લેખ તારા, તો મિત્રો તમારે અહીંયા સિમ્પલી કટ મારવાનું. ત્યારબાદ મિત્રો આ રીતે ફરીથી જ્યાં બીજી લીટી પૂરી થતી હોય તમારા સોંગની ત્યાંથી અહીંયા વચ્ચેનું કટ મારી દેવાનું. ત્યારબાદ મિત્રો ત્રીજી લીટી પૂરી થતી હોય ત્યાં કટ આ રીતે મારી દેવાનું, કટ મારી દેવાનું. ત્યારબાદ મિત્રો આ રીતે તમારે જ્યાં વારાફરતી સોંગને લિરિક્સ પૂરા થાય ત્યાં આ રીતે કટ મારી દેવાના. તો મિત્રો મેં બતાવવા માટે તમારે કટ માર્યા છે. તો હવે શું કરવાનું છે, હવે આપણે ટેક્સ્ટમાં ઇફેક્ટ એડ કરીશું. તો તમે જે ટેક્સ્ટ પહેલું લીધું તેના ઉપર ક્લિક કરવાનું, અહીંયા ઇફેક્ટ ઉપર, અહીંથી એડ ઇફેક્ટ, અને મિત્રો તમને અહીં સર્ચનું ઓપ્શન દેખાય છે ખૂણામાં, તેના ઉપર જવાનું અને તમારે ત્યાં STRI સ્ટ્રીપ લખવાનું. તો મિત્રો આટલું STRI કરશો એટલે તમારી સામે આ પહેલા નંબરનું ઇફેક્ટ આવી જશે. તો તમારે તેના ઉપર એડ કરી અહીંયા સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું. આટલું થઈ ગયા બાદ મિત્રો તમારે અહીં પ્લસની કી દબાવવાની અને અહીંથી તમારે તેનો કલર વ્હાઇટ કરી લેવાનો. આ રીતે વ્હાઇટ આવી ગયા. ત્યારબાદ મિત્રો તમારે અહીં ઉપર કાઉન્ટ છે તેના ઉપર ક્લિક કરવાનું. અહીંયાથી મિત્રો આ રીતે તમારે પહેલાં તેને સેટ કરવાનું અને આ રીતે તમારે આગળ જવા દેવાનું. લાસ્ટમાં એક કી આપવાની અને આ રીતે તમારે જે રીતે ઇફેક્ટ લાવવું હોય તે રીતે અહીંયા એડ કરવાનું છે. તો મિત્રો આપણે આ રીતે પણ કરી શકીએ અને તમને જેમ સારું લાગે તેમ અહીંયા તમારે આ રીતે. તો બસ આટલું કરી દીધું. તો હવે તમે જુઓ આપણો ઇફેક્ટ કેવો થયો છે. જો તમે જોયું. તો મિત્રો બસ આટલું સિમ્પલ છે અને અહીંયાથી તમારે એંગલને ચેન્જ કરવાનું છે આ રીતે. તો હવે આપણે આપણો ઇફેક્ટ લાગી ગયો છે. ત્યારબાદ મિત્રો ફરીથી તેના ઉપર જવાનું ઇફેક્ટ ઉપર અને એક બીજો ઇફેક્ટ તમારે એડ કરવાનો છે. એડ ઇફેક્ટ ઉપર જઈ નીચે તમને ટેક્સનું ઓપ્શન દેખાય છે, ટેક્સ ઉપર જવાનું. ટેક્સ ઉપર ગયા બાદ સિમ્પલી મિત્રો તમને ટેક્સ ટ્રાન્સફોર્મ નામનું ઇફેક્ટ છે તેને લઈ લેવાનું. અહીંયાથી મિત્રો સ્ટાન્ડર્ડ સેટિંગ કરવાનું. ત્યારબાદ મિત્રો તમારે અહીં નીચે આવી જવાનું અને અહીંયા તમને ઓફસેટ નામનું ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું અને મિત્રો અહીંયા તમને નીચે વાય લખેલું દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું. અને આ રીતે તમારે મિત્રો આમ સ્ક્રોલ ડાઉન કરી અને ટેક્સ્ટને આપણા પોતાના માથા સુધી લઈ લેવાના અને ઓકે કરી દેવાનું. ત્યારબાદ મિત્રો તમારે ફરીથી તે ટેક્સ્ટમાં જવાનું અને અહીંયા તમને સ્ટાર્ટનું ઓપ્શન દેખાય છે ત્યાં પ્લસની કી આપવાની અને મિત્રો અહીંયા તમારે વચ્ચે એક કીને અહીંયાથી એડ કરવાની છે. તો મિત્રો આ પ્લસની કી છે તેના ઉપર ક્લિક કરી આ રીતે તમારે જવા દેવાનું છે. સ્ક્રોલ ડાઉન કરી અને 100 કરી દેવાનું છે. મિત્રો અહીંયા તમને 100% કરી દેશો એટલે આપણો ઇફેક્ટ હવે લાગી ગયો છે. તમે જોઈ શકો છો કે હું પ્લે કરું છું, આપણો ઇફેક્ટ લાગી ગયો છે, તમે જોઈ શકો છો. તો ત્યારબાદ મિત્રો જે પોટા ઉપર આપણા ટેક્સ આવે છે તેને આપણે પોટા નીચે નાખવા. પોટા ઉપર ક્લિક કરી અને તેને સૌથી ઉપર લઈ લેવાનો છે એટલે શું થશે, ટેક્સ જે છે આપણા તે પોટાની પાછળ આવી જશે. તો મિત્રો સારું લાગશે. તમે જોઈ શકો છો સુપર એક કાળો કલર બદલાય છે અને સફેદ કલર પણ આવે છે અને નીચેથી લખી અને ટેક્સ આવે છે. તો મિત્રો આવું બધામાં ન થાય એટલે તમારે શું કરવાનું, તમારે બધામાં ઇફેક્ટ નથી એડ કરવાના. સિમ્પલી અહીંયા તમારે ઇફેક્ટ ઉપર જવાનું. અહીંયાથી તમારે ઇફેક્ટ ઉપર ગયા બાદ તમને અહીં એક 3 લાઈન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને કોપી ઓલ ઇફેક્ટ. મિત્રો કોપી ઓલ ઇફેક્ટ કરી લેવાનું. કોપી ઓલ થઈ ગયા બાદ તમારે જે બીજું લિરિક્સ છે બીજી લીટી તેના ઉપર જવાનું, અહીંયાથી પેસ્ટ કરી દેવાના. તો મિત્રો તમને હું બતાડી દઉં કઈ રીતે બન્યું છે. જો
હવે આપણે બીજી લીટી છે તેમાં પણ આ રીતે લાગી જશે. તો મિત્રો બીજી લીટીમાં તમારે એડિટ ટેક્સ્ટ કરવાના અને અહીંયાથી તમારે બીજી લાઈન આવતી હોય તે લખી લેવાની છે. કોને કહું દુઃખો મારી એવી લાઈન આવે છે તો હું અહીં લખી લઉં છું. તો મિત્રો લખી લીધા બાદ ઓકે કરવાનું અને હવે તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ આ રીતે બની ગયું છે. જો કેવા છે આ લેખ તારા, કોને કહું દુઃખો મારા. મિત્રો આ રીતે તમારે તમારા લેયર સુધી કોપી ઇફેક્ટ કરી અને પેસ્ટ કરવાના અને તમારી લાઈન લખી લેવાની છે સોંગની. ત્યારબાદ મિત્રો તમારે એક વિડીયો ઉમેરવાનો છે પાર્ટિકલનો. તો તમારે ડાઉનલોડ કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો આ રહ્યો એ પાર્ટિકલનો વિડીયો. તો હું અહીં ક્લિક કરી અને મિત્રો તમારે અહીં ઉપર 3 લીટી દેખાય છે ત્યાં જવાનું અને ત્યાંથી ફિલ સ્ક્રીન કરી દેવાનું. તો આપણે ફિલ સ્ક્રીન કરી લીધા બાદ તમારે મિત્રો અહીં બ્લેન્ડિંગના ઓપ્શન ઉપર જવાનું અને અહીંયાથી તમને લાઇટિંગનું ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું અને અહીંથી મિત્રો તમારે સ્કીન કરી દેવાનું અને આ મિત્રો તેનો અવાજને તમારે ધીમો કરી દેવાનો છે આ માયક ઉપર ક્લિક કરી. અને તો મિત્રો હવે તમે જોઈ શકો છો આ રીતે બની ગયું છે. તો મિત્રો ત્યારબાદ તમારું સ્ટેટસ બની ગયા બાદ તમારે અહીં ખૂણામાં તીરનું આઇકન છે ત્યાં જઈ અને તમારે અહીં એક્સપોર્ટ કરી લેવાનું છે. આઈ હોપ કે મિત્રો તમે સમજ્યા હશો અને તમને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમી તો લાઇક કરી દો અને આપણી ચેનલ એપીએડી સ્ટુડિયોને સબસ્ક્રાઈબ કરી લો આવા જ નવા વિડીયો જોવા માટે. તો મિત્રો થેન્ક યુ, આપ સર્વનો આભાર. મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.